જોજે મારી એકલ છે કોઈ સહારો નથી કોઈ મને આમ જો એને દી દિશાની ખબર નથી દેવરાજાને અને પડિયાર પણ મળી છે મારી નાતી દેવીયું પણ મારા દેવરાજાની ક્ષેત્રથી ને કેવું હોય ને મને શીખવાને કહી દીજે વસતીના ફૂલા મારી બાબુરાની બોલી અધૂરી પૂરી કરી દે અને કદાચ તારી વસ્તુને જો શેતો ને તો તમારી નાચની દેવીની શકમ શોર બની જાઓ એલા સત્યને કસોટી જ આવે હાસાને દુઃખ આવે દુઃખમાંથી જે પસાર થયા છે ને કરશન મામા એને દુઃખની ખબર હોય બાકી તો સુખી પાસે દુઃખની વાત ન કરાય હોય દુખિયા છે શીકુડા તારા ઘરમાં ગરીબી છે ને જા ગરીબીનો હિસાબ ન કરી દઉં તે મને બાબુડાની દેવ મને વાલજીડાની દેવની સગીતમાં મને ખોટ લાગી બસ મને એ જોઈ છે क्या मांगू तू देश में मैं खावशो पर नहीं खेतर वाड़ी जो तुम्हारा नहीं माया मिलके जोती बड़ी मारा पाखा बिना ना बोलना सर बड़ी मारा गरीब ना मको विखावा देती हो दुनिया जो पावो नो रसावी दो तेरी दुनिया की बात में हमरदास ने देवी ने कितना मन खोट लगे
દુશ્મન રાજી કરતી ને કાલ દુનિયા વાતો કરશે સિકુડા બહુ દેવી દેવી કરતો તો દેવીને જમાડી અરે મારા સિકુડા જગતની માલપા જો દાય દુશ્મનના રાજી થવા દઉં ને તેની દુનિયાની માલપાને હામરદાસની દેવીને જગતમાં મને કોઈ લાગે અધૂરી રહી ગઈ હોય બાપના અવગત હોય કરશન રોહા અધૂરી બોલી મૂકીને બાપ વહી ગયો હોય ધૂળના ઢગલે બિહાડ્યો હોય વસ્તી ને આ દીકરી નીચે બેસી જાય આય મારા બાપ હામળદાસની દેવી મારી બા પરિમાની પડાયુની દેવી મારી ખડબા મહેમાનોના ભાવની દેવી મળી મારા દાદા પારમલ ભટુરજીની દેવી દુનિયામાં બધા હમી એડાઈ કરાય દેવી હમી એડાઈ ન કરાય દેવીએ ના પડે મારા જેતિયા તું કે એમ કરી દઉં તારી એડાઈ મૂકી દે મારા જેતિયા તારા ગામડા વાવી દઉં તારી એડાઈ મૂકી દે ગરીબી રાજ અને ગરીબીના પાણી જો આવીને ભીનો રહો ને ત્યારે મને હામળદાસની દેવીની જગતમાં મને ખોટ લાગી જાય છે મિત્રો ક્યાં સેટું છે આ દેડી રહ્યું એની જૂની જગત મારી આમલીના દરુકડા વાળી મારા બાપ હામરદાસના ભગવા ભેખની દેવી એ વસ્તી હાટું તો અમારા હામરદાસ બાપાએ ભગવો ભેખ મને ભાઈ કહેતા હતા ને મને કે ભાઈ મારા હામર બાપા નામ લેજો પણ હામરદાસ નામ કેમ પડ્યું ભેખ પહેર્યો તો એટલે હામરદાસ નામ પડ્યું દેવીના દાસ બની ગયા હતા હું તારો દાસ બની ગયો તારો દાસ બની ગયો મારી ભક્તિ તે લેખે લગાડી નહીં હાથ ને માથે હાથ હાથ વર્ષ વીતી ગયા આમળે મને એ દીકરો મન દીધો નહીં મને દીકરો મન દીધો નહીં મારા ધોળામાં ધીડું મને મારા ધોળામાં ધૂળ નાખી હવે કદાચ મરી જાવ ને મને તોય દુનિયા વાત કરે પણ જગતમાં મેં કોઈ દી બીજા પાસે માંગ્યું નથી બીજા હાટું માંગ્યું નથી મેં તારી હાટું કોક દીક મારી હકતડી માંગ્યું છે મને બહુ કહીને થોડીક રહી ભાઈ એને નિંદ્રા આવે એને હુંરાવી દે જોઈએ હેરાન કરતા નહીં આ દેવીનો બનીને વાત કરે છે એવડી ઉંમરમાં આવડું છોકરો હુઈ જાય એને હોવાનો ટાઈમ છે પણ મારા બાપ હામરદાસની દેવી મારા દેવરાજ બેટા મેં તારું બાપડું પકડ્યું છે જો તારું બાવડું ચાલુ મૂકીને વહી જાવ ને તો મને બાપુડાની દેવીની જગતમાં મને ખોટ લાગી ગયો મારી નાત બેગ કરી લીધો વસ્તી હાટો 12 વર્ષ વીતી ગયા માથા ભગરીઓ લડુ આવી ગઈ છે કરશન બાપા કેવી વેળા છે
મુસીબત મૂકવી પડી છે એને કેટલું યાદ છે વિચાર કરી લીધો સાધુડાની જમાત આવેલી અને ઓલા સુખિયાને નીંદર આવી જાય દુખિયાને નીંદર ન આવે મદ્રાતે ટગર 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 આંખો ખુલી રહી ગઈ બે આંખોમાંથી આહુડા જાય અને દેવી માતા ઓરતો કરે ઓરતો કરાય નો હગા માથે નો ભયું માથે ઓરતો દીવી માથે આ ઓરતો આવી ગયો આ તારો હારું થાય તારો જા મને સેજ્યો ને પણ કરશન બાબા ઈ એટલું કહેતા હતા કે મને તારે આવું નહોતું કરવું તારે મને આમ કરવું હતું દુઃખ બતાવવું હતું ને તો તારે મને ભૂવો નહોતો બનાવવો મને તારે આવું નહોતું કરવું બહુ શેઠું પડી ગયું મને આંખી ખુલી રહી ગઈ બે બાજુથી સોદારા આવું વહી જાય તેથી કીધું લાઈ લઈ આ ઓલા સાધુડાની જમાત આવીશ ભેગો વ્યો જાઉં લાય લાય હવે તો શું કામ છે બહુ થોડીક રહી છે હમણાં દી આઠમી જાય ભગવા પહેરીને વ્યો જાઉં રાજા ભગવા લુગડા નહીં ગયા મોઢડા હામો જોયા અને રોયા કરે ભગવા લુગડા રંગી અને મૂકી દીધા 4 વાગ્યા ને સાધુડાની સમાજને હાલવાની તૈયારી થઈ ને એક પછી બે શોભતા ઉતારી અને શોભ પહેર્યા હા શોભતા ઉતારી નાખ્યા અને ભગવા પહેરવા મળ્યા આ દેવીને સારું લાગ્યું છે એ ભગવા પહેરવા મારા મટડા સામે આખા શરીરે બભૂતિ લગાવી છે વેદના કેવી છે શરીરમાં બભૂતિ લગાવવા માથામાં બભૂતિ લગાવી આય મારી આ તારો સોટલો વધાર્યો હવે હું કામ નો માથામાં બબૂતિ લગાવી ભલે બીજાની દેવીનો ગાતા હોય પણ ઓછું લાગે માથામાં બબૂતિ લગાવી ભગવા પહેર્યા ને છતાં 4 વાગી ગયા મારા કેસે જાતા જાતા દીવી લાઈવ છેલ્લું કેનો ધૂપનો ધોવાળો દેતો જાવ જમાડતો જાવ લાય લાય હવે પાછો આવું ન આવું એની મને કઈ પરવા નથી મને કઈ ખબર નથી પણ છેલ્લી ઘડી છે 4 વાગ્યાનો સમય આવો ટેમ
ખેરના લાકડા જગાવ્યા મારા કહે છે કે હામરદાસ બાપાની હથેળીના હવનની દેવી એમ નામ નથી કહેવાનું એની વેદનામાં કહેવાનું ખેરના લાકડા જગાવ્યા ને હાથમાં દેતવા લીધો પણ એને દેતવા પડતો નહોતો સાહેબ એ હાથમાં દેતવા પડતો એના કરતા તેનું હોયું વધારે એને દેતવા તેથી ટાઢો લાગતો હતો મારી નાય અને એનું હોયું વધારે હળગતું હતું અથેળીમાં ધૂપનો ધુમાડો ગરીબની દેવી સાંભળે આ લઈ લે તારે મારે શેઠું પડી ગયું એ મારે શીખુડા આજ મારી બાપુરાની વસ્તુ પણ ઠીક કણુકું આપે અને બેટા જો સંદર્ભે કંકુનો અક્ષર નો માનતી જાવ ને એ તારી મને હામરદાસની દેવીને ખોટ લાગે દેતો જાવ એ ધૂપનો ધુવારો દીધો પાછા પગે હાલી એ દીવો જગતો મૂકી એ દીવો જગતો મૂકી મારી નાય ધીમે સાધુડાની સમાજમાં જો આવતા થયા સાધુડાની ભેગા ભળી જાય મની નાય જગતો દીવો જગતા કમાડ મૂકી જગતા દેવીના કમાડ જગતો દીવો ખુલ્લા બારણા મૂકી અને હાલી નીકળ્યા હાલવાની તૈયારી થઈ ને તમારા હામર બાપાના ઘરેથી મારી માં ડોહલડી મારા બાપ હામરદાસના ઘરેથી મારી માં ડોહલડી હતા ને ગોતવા મળ્યા મારો હામરદાસ ક્યાં છે મારો હામરદાસ ક્યાં છે મારી નાત આમ જોવે ક્યાંય મળ્યા નહીં એની દેવડીની બજાર છે આમ જોતો તો મોઢો ખુલ્લો મોઢમાં છે હાથ પાડે હે હામરદાસ તમે ક્યાં છો તમે ક્યાં તા તો બાપ બજારમાં જોવા જાય તો સાધુડાની સમાજ કેવી સમાજની માવું છે તમે જોવો તો ખરા સાધુડાની સમાજમાં અમારા હામરદાસ બાપા હાલ્યા જાય પાસો વડે નજર કરીને જોઈ ગયા હો કાલજુ ફાટી ગયો મારા હામરદાસ પાછા વળી જાઓ મારી દેવીને દીવો કરે એવા તમે એક જ હતા છે કે હવે તમારા વગરની ભક્તિ કોણ કરશે હું તો સ્ત્રી છું હું તો ડોહલડી છું તમારા વગરનો દીવો કોણ સળગાવશે પાછા વળો એ ભલ્યા નહીં ઠેઠ સીમાના સુધી ગયા અને પછી રોતા પાછા આવ્યા છે વેદના કેવી છે અને તય રતન માંડ્યા તો મારી વિહોદ મારી મેલડી મારી ખોડિયા મને બોલાવી ક્યાંય રહી નહીં મોહા હરિયાની રહી નો પિરિયાની રહી પણ
તેથી બોલી દો ખમામાની ડોહલરી રોમા તો 12 વર્ષે મારા હામરદાસ નો ભેગ ઉતારો ને જગ્યામાં એક મને ખાધી લો ખોટ થઈ જાય દુઃખ નહીં થયું હોય એમાં મારે વાડવેડિયા કુળની દીકરી સાહેબ એમનો બહુ ભાવ હતો 12 મહિનાથી તમારા નિવેદનમાં મને કહેતા હતા પણ કે ભાઈ મારી ગરીબની દેવી જમે અમારા સોનીબેન વાત કરતા હતા કે બાપની દેવી જમીને ન્યાય દીકરીએ સાથ સહકાર આપ્યો હતો મારો બાપ ગરીબ છે મારા બાપના ઘરમાં કાંઈ છે હાલ મારા બાપ વિકલાની દીવી આ તારા ભાણેજડા છે તારા ભાણેજડાના ક્ષેત્રમાં દેતી ને આપણે મારી ગરીબની દેવી જમવા ઉતરી છે મારી નાકની દેવી અમે તો બીજું તો શું આપી એક્ચ્યુઅલ પણ કાશલીમાં કલેક તાંદડિયાની ભાજી આ શીખુભાઈ આ ખોળો ન મળે બાપનો ખોળો ન મળે આ નાનપણમાં જેનો બાપ વહી જાય ને એને માથાથી સતરનો સાયો વહી જાય અમારા કરશન ડોહા એને બાપનો પ્રેમ આ ફૂલવાની જગ્યામાં હું કરશન એમના રખડતો હતો કે આ મારો બાપ છે કે આ મારી માં છે ભગવાનની દીવી જીતુભાઈ એના છોકરા છે અમારા કૃષ્ણ બાબાના એ હોશિયારા થાય ને મને સંધુડા તમારી મા ભાઈ કહે છે પણ લુડકાની દેવી નથી કહ્યું જાઓ તમને માનો પ્રેમ નો આપો ને અને કોઈ વાતને ઘડી પડવા દઉં તેથી મને દેવશીલાની દેવી ભગવાનની જામીન ગતું 52 પાનાનો સોપડો મારા બાપ કઢવી દીધી મારા બાપ દેવસી શેતરથી ને આ તારા ખોળા દઈ દીધો બેટા માને બીજું જો માનવા દઉં ને મને કડવી ની જીવની જગતમાં દેવી ના દઉં કરશન
બાબા દેવીના દુઃખ તો પડ્યા હોય તો જે હો વાહ મારી વાહ મારી પણ ભલા માણસ આ દુનિયામાં દુઃખ ભાગે નો ભાગે ગરીબની દેવી ભાગે માયાથી સુખ ના મળે માયાથી સુખ નથી મળતું આ એમના દર્શન નથી થતા ભાઈ આ શીકુડા દેવીનું દુઃખ હતું કોઈ મારી દેવીને મનાવો ऐसे मारी भूल થઈ ગઈ હોય વસ્તુ ભૂલી ગઈ હોય મને વસ્તુને માફ કરી દીજો તે સપને આવી હોય શીકુડા હું તો સૌ જાગે છે શોખ લાગે મારાનો ગોળીઓ માંડ્યો છે હાલ લઈ મારો મોઢડો બનાય આવો ભડકાર વાગ્યો સપનામાં અરે મળે મારી પાસે ક્યાં થાય છે સવારમાં ઉઠીને વાત કરે છે મને દેવીનું સપનું આવ્યું ફૂલવાડીની જગ્યામાં મારા બાપ વાલચીડાઈ મારા બાપ બાબુડાઈ ગારાનો ગોળીઓ નાખ્યો છે ત્યાં મને દેવી એમ કે છે કરસંડો મઢડો બનાવે અમારી પાસે ક્યાં કાય છે મઢ બનાવવાનો અન્ન દાતનો વેર છે આ મને તને ખબર છે મારા ઘરમાં શેક નથી પેટ ભરું છું અને એમાં તું કઈક મઢડો બનાવી દે કેમ મારે તારો મઢડો બનાવી દઉં મારે ક્યાંક મારે જાટ ભાઈઓ હોય ને 10-20 મારા ભાગ્યા હોય ને તોય મારી વધારો મઢડો બનાવ કોક ને પાસે જોડી વાળી દઉં અને મારી હું તો એકલો છું અને મારા ભાઈઓ સહી નબળા ક્યારેક છોકરીએ દેવી બોલી જાય ને બેટા સપનામાં આવી છે મારા શીકુડા આ તો બાબુડાની દેવી મારા બાબુડાની અધૂરી બોલી પૂરી કરી દે એ અધૂરી પડી છે ને હાલ હાલ હું તારી ભેગી આવું હામરદાસની દેવીને પૂરી કરાવી દઉં પણ મારી મઢડો બનાવું મારી મઢડો બનાવું ઘરમાં કાઈ વેસવું એવી વસ્તુ મારી પાસે નથી ઘરમાંથી કઈ વસ્તુ વેચી નાખું પૈસા આવે એવું મારી પાસે કાઈ નથી મારી પાસે એવો દાગીનો નથી આપણે સમાજમાં દેવી હાથ દીકરા આડાને મૂકી દીધા છે મારા બાપ વેલકાના વેસકાની દેવી મારા બાપ ભુરિયા માનની દેવી હોય તું કે તો વેસાઈ જાવ તું કે તો આટડીએ વેસાઈ જાવ હરિશ્ચંદ્ર ઘોડે વેસાઈ જાવ ગોડલની બજારમાં હાથ પાડું કરસન દોહા વેદના બહુ કઠોર
મારી તું કે ને આ ગોંડલની બજારમાં એ વેસાય હાથ પાડું કોઈને લેવો દાસ મારી ના કોઈને લેવો દાસ એવા તો બેટા મારા શીખોડા તારી તારા શબ્દ છે ને મારા હામરદાસની દેવીથી ખમાતા નથી અને જા ખબરનો સમકીવા દી ઉગે અને હોના રૂપાની મોઠડીએ તને નો રમાડું ને અને તારી હાથે તેનો રોડવા નો જાવ ને તે મને બાબુડાની દેવીના જગતમાં મને કોઈ લાગી જાય વાત કરી અને હાલ તો થાય ને તમે લોકો કોનાની મુઠે રમાડ્યો આમ તો નાનું એવું કોનાનું મૂઠ્યું ભૂલ્યું જોયું તા કોક ને બે ત્રણ જણાને પૂછ્યું ભાઈ કોઈનું પડી ગયું છે પડી ગયું મને જડ્યું છે કારણ કે એમાં ઈમાનદારી છે ભાઈ કોઈનો બુટિયો પડી ગયો તો મને જડ્યું છે કોઈને કીધું મારી પાસે ભાઈ હમણાં 520 રૂપિયા મળ્યા ને તો અમારા સોનીબેન કહેતે ભાઈ મારી નાઈટ નું મારે કાંઈ ખબર નહીં કોક ને કહી દીધી મારે કોઈનો એક રૂપિયો ન જોયો તેથી આ શીખોડો બધાને કહેવા માંડ્યો ભાઈ મને બુટિયો જડ્યું છે કોઈ કે ખોટું છે કોઈ કે બીજાને ખોટું છે પણ હાલ મારે શીખોડા મગડિયા હોની નો કાંટો ન બની જાવ અને બેટા રઘો હોની ન બની જાવ અને ખોટું બુટ્યું છે નું હાસું ન કરી દઉં તે મને હામરદાસ ની જેવી મને કોઈ હોની પાસે જાય અને બુટ્યો બધા ભાઈ તારે વેસી નાખવું છે દેવી સાંભળ્યો મને તું કે ને તો વટાવી નાખો અરે લઈ લે મારા શીખુડા આ તારી હાથ હું કમાવા ગઈ હતી અને જ્યાં દુનિયામાં તને કમાવા મોકલું ને તો મને હામરદાસની દેવીના જગતમાં મને કોઈ લાગે એ 30,000 રૂપિયાનો બુટિયો બધા પૈસા લઈ બાપના દીકરાને ભેગા કર્યા અમારો વાલજી બાપાની વસ્તીને શકુ બાપાની વસ્તીને એ ભાઈઓ હાલો દેવી કમાઈ આવી આ દેવીની કમાઈ આવી મારા શીખોડાનું કાંઈ નથી કાળાનો ગળિયો છે આ દેવીની કમાઈનો મઠ બનાવ્યો અમારા બાપ હામરદાસની દેવીની કમાઈનો મઠ છે મારા શીખુડા જાય કમાઈ જો જુગમાં ઝાંખી પડવા દઉં ને તે મને બાબુના રાખની દેવીને કોઈ બાપ હવે મઠડો તો બની ગયો લે મળે હવે તને હું કરી દઉં કે મારી અધૂરી પોલીસન પૂરી કરી દે આ વાત બહુ કઠણ ભાઈ બધું થઈ જાય પણ બાપને અધૂરી પૂરી ન થાય એમાં તો મરજી વાત આવવું પડે પાસે પઢિયારે ન તો સાહેબ પઢિયાર નવો બનાવ્યો તમારે શું અધૂરી બોલી પૂરી હાલને ધોળકાની જગ્યામાં મારી ખોડિયારનો સદરો લઈ લે મારી હગતડીનું મેં ગાન અમર લઈ લે હાલને તરી ભેગી હું એકલો શું કરી દઉં મારી દીવી હું એકલો શું કરી દઉં
સદબુદ્ધિ દે. મને એકલો સંદર્ભો લઈ આવીશ ને મેઘાડમન લઈ આવીશ ને કાલ દુનિયા મને પૂછશે. બધાય ભાઈઓ ભેગા મળે ભલે કોઈ હવા રૂપિયો આપે બીજા ઘટના પૈસા હું શીખુડો નાખીશ. મને ભાઈઓ દેવીના સંદર્ભા લેવા જવું છે, મેઘાડમન લેવા જવું છે. હવા રૂપિયો પાણી નાખો તમારે જે જગ્યાએ બધા આપ્યું અને પછી ઓશિયાળો થઈને ઉભો રહ્યો. આ લાલ મારા શીકુડા હું તો ધોળકાની બજારમાં તારી વાત જોઈને બેઠી છું. ધોળકાની બજાર તારી વાત જોઈને બેઠી છું અને ધોળકાની બજારમાં આવી અને ડોહલનું રૂપ લઈને તારી હામી નો આવું ને અને બેટા તારા ઓરણા નો લાવ ને તેરી દુનિયાની માલપા મને ખોલી. ખોડિયારનો સંદર્ભ હોજો તમારા શીકુડા આજુ વાલચીડાની દેવી, બાપ શકુની દેવી, મારા બાપ હામલાસની દેવી અને બાબુડાની દેવી આ હિસાબ નો સુખવી દઉં ને તેની દુનિયાની માતા મને ખોડિયાર મને હવે તને ખોટ લાગે. સંદર્ભો લઈ આવ્યો હવે સમાડવી તો ખરી. લાય દીકરા મને ખાલી ખોરું નાળિયેર મને હવા પાલી બતાવ દે. હવા રૂપિયાની ગુગળે દે. હમણાં મેં બેનને પૂછ્યું કે બેન કેટલા જણા મને કે ભાઈ અમારા ગરીબ માણસ કાશલીમાં કણેક દેવી છે. ઓલો લીખાણા બોકડીએ કોને મારા બાપ રાતડા કોને બેટા મને લીખાણું બોકડીઓ આપો, હવા પાલીનો તાવો અને ખોરું નાળિયેર આપો અને વ્યવહાર જો જોગમાં જવા દઉં ને તેને મને હામરદાસની જેવી જમતી જાવ સંદર્ભા લાવ્યા છે ને તો એટલે એ ઓલા દેવરાજ ને નથી લઈ લેજો આ રમો એટલે એ સારી રેસો અને જો રમો તો થોડાક શેટા રમજો ધોળું વરસાદ બંધ કરી દેશે એ ધોળા છે
સારી રે સોવા